વાગ્યા હતા 1 ને 3 તો મન થયું ચાલો ટીવી જોઉં. હું બહુ ખાસ ટીવી નથી દેખતો, પણ જ્યારે દેખું ત્યારે શું થાય. पोस्टमार्टम रिपोर्ट में इसका खुलासा होता है तो अब किया जाएगा और इसके अलावा तो एक बहुत बड़ा गैंग है जो बहुत आप देखते हैं क्या बिल्कुल देखिए जो क्राइम का है તો અત્યારે કોરોના અપડેટ્સ જાણવા માટે મેં ટીવી ચાલુ કર્યું, પણ જોયું તમે કોરોના તો સાઈડમાં, બસ ન્યૂઝવાળાને પડી જાય ખાલી રિયા ચક્રવર્તી. તો આ છે મારો સેકન્ડ બ્લોગ અને આપણે આજે એક જગ્યા પર જઈશું. તો આજે 6 સપ્ટેમ્બર છે અને રવિવાર પણ છે, તો આજે હું બ્લોગ કરીશ. સન્ડે છે તો સન્ડે સિવાય મને ટાઈમ મળતો નથી, તો થોડીક સેવિંગ કરવાની પણ થઈ ગઈ છે, તો હું ટ્રીમરને ચાર્જિંગમાં મૂકી દઉં. તો હજી નાહવાનું પણ બાકી છે, તો હવે હું નાહવા જઈશ. પણ એ પહેલાં લેપટોપને પણ પેક કરી દઉં. હવે टवाल ક્યાં હશે? टवाल અરે તો બસ હું આવ્યો નાહીને. સો ભાઈ તૈયાર છે, ચાલો. ચાવી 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 ડોંગલ. સો હું આવી ગયો છું જે જગ્યા પર આવવાનું હતું. હું તમને બતાવીશ હવે અસલી શોટ. આ જગ્યાને બતાવવા પહેલાં હું તમને કહી દઉં કે હું કઈ જગ્યાએ છું. હું જે આ જગ્યા બતાવીશ, આ જગ્યા મારા ગામની જ છે અને ફૂલ્લી નેચરલી અને ફોટોગ્રાફી કરવા માટે ફાળું જગ્યા છે. તો બસ રેડી ભાઈનો સિનેમેટિક અને ભાઈનું ગામની એક મસ્ત જગ્યા જોવા માટે.
અત્યારે નદીથી અત્યારે ખેતરમાં આવી ગયો, કારણ કે ત્યાં કોઈ આવી ગયું હતું. તો પછી મોબાઈલ સામે બોલવામાં શરમ આવે, આમ વિચારે ભાઈ ગાંડો જાય, તો પછી આવી ગયો ત્યાંથી ખેતરમાં.